નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। હવે જોવા મળશે શિયાળાનો ત્રાસ, કેટલાક રાજ્યોમાં કોલ્ડ વેવની ચેતવણી। પર્વતો પર હિમવર્ષાની અસર મેદાની વિસ્તારોમાં દેખાઈ રહી છે અને હવે ઠંડી પડી રહી છે। ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારોમાં ઠંડીએ પોતાનો પ્રકોપ બતાવવાનું શરૂ કર્યું છે। દેશની રાજધાની દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને બિહાર સહિત ઘણા રાજ્યોમાં શિયાળો ધીમે ધીમે પોતાનો અસલી રંગ બતાવી રહ્યો છે। ઉત્તર ભારતમાં પણ શીતલહેર દસ્તક આપી રહી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક ભાગોમાં કોલ્ડ વેવની સ્થિતિ યથાવત રહેશે। દક્ષિણ રાજ્યોમાં પણ વરસાદની સંભાવના છે। પહાડો પર થઈ રહેલી હિમવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં ઠંડી વધી ગઈ છે। ઉત્તર પૂર્વ ભારતમાં પણ કોલ્ડ વેવની ચેતવણી જારી કરવામાં આવી છે। યુપી, બિહાર, ઝારખંડ અને ઉત્તરાખંડમાં પણ ઠંડીનો વધારો થયો છે। આ વિસ્તારોમાં સવારે અને સાંજના સમયે કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે। પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં હવે કડકડતી ઠંડી પડશે। હવે રાજધાની દિલ્હીમાં પણ શિયાળાની યાતના દેખાવા લાગી છે। આગામી દિવસોમાં સવારથી ધુમ્મસ છવાશે। હવાની ગુણવત્તા નબળી શ્રેણીમાં નોંધવામાં આવી હતી। અહીં લઘુત્તમ તાપમાન 6.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું। ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મહત્તમ તાપમાન 24.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સિઝનની સરેરાશ કરતાં 1 ડિગ્રી વધારે છે। મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે 24 અને 5 ડિગ્રી સેલ્સિયસની આસપાસ સ્થિર થવાની શક્યતા છે। આઈએમડીએ આજે તમિલનાડુ, કેરળ, મહારાષ્ટ્ર અને ગુજરાત અને મધ્યપ્રદેશ સહિત દક્ષિણ ભારતના ભાગોમાં વરસાદની આગાહી કરી છે। હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે પણ દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે। તમિલનાડુના ચેન્નઈમાં આજથી આગામી 4-5 દિવસ સુધી વરસાદની સંભાવના છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।